અરે અડધી રાતે જઈને માંગી લાવે ને એ બીજા, આ પીએ બ્રાન્ડ વાળા નહીં. અને તારા જ ગામમાં આવીને તારા 150 વાળા ઓપરેટર ને નચાવે ને એ અમારા પકાભાઈ. અને એ બી ચપ્પલ વગર નચાવશે હો, ચપ્પલ પહેરવાનો બી મોકો નહીં આપે. બાપુ કેવાય, બાપ તો બાપુ કેવાય, બાપની સામે ટક્કર ના દેવાય.